Hello students, in previous lecture we discussed about theory and one practical question. So in today's lecture we are going to learn to launch some a other project. methods For of long-term this, investment two decisions. alternative So plans let's are start available, with practical which question is number plan 1 second. and plan 2. For each plan, initial investment will be rupees 3 lakh. Kashmir Project's life Unlimited is thinks 5 to years. launch a project. Depreciation is For calculated in this, straight line two method alternative and plans rate of are taxation is available, which 50%. is plan 1 and Depreciation plan છે 2. આપણને straight line method થી For each calculate plan, કરી દે initial છે. investment Tax નો will rate be આપણને 50% rupees આપી 3 દીધો lakh. છે. Initial Project's life investment જે is આપણું છે 5 3 years. લાખ આપણને આપેલું છે. Depreciation is calculated Estimated at life આપણને straight line કેટલું method કીધું છે and rate 5 of years. taxation is So let's see. 50%. Depreciation છે Annual cash flow આપણને straight line method થી before calculate deduction કરવાનું of કીધું છે. depreciation and Tax નો taxation. rate આપણને 50% આપી દીધો છે. આપણને Initial cash flow investment જે આપણું cash છે flow એ એને 3 કેવો લાખ આપણને આપણને આપેલો આપેલું છે છે અને before estimated life આપણને કેટલી આપેલી છે deduction of પ્રોજેક્ટની depreciation 5 and years. tax. So કે let's see. depreciation and tax છે ઈ Annual cash flow કઈરા before પહેલાનું આપણને deduction શું of આપી દીધું છે depreciation તો and કોઈ cash taxation flow will આપી દીધું છે. be તો let's see. under. આપણને કેશ ફ્લો આપણે એવો યર આપેલો આપણે પણ કેશ ફ્લો પ્લાન એને 1 કેવો પ્લાન આપણને આપેલો ફર્સ્ટ છે યર માટે પ્લાન 1 માં બિફોર 120,000 ડિડક્શન પ્લાન ઓફ 2 માં ડેપ્રિસિએશન એન્ડ 150,000 ટેક્સ કે ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ છે એ 120,000 in બાદ plan 1 કઈરા પહેલાનું આપણને શું આપી દીધું છે એ લોકોએ કેશ third ફ્લો year આપી દીધો છે. તો લેટ્સ સી 1,20,000 in plan આપણને 1 યર આપણને આપેલા છે પ્લાન 1 પ્લાન 2 20,000 ફર્સ્ટ યર માટે પ્લાન 1 માં 1,20,000 in plan પ્લાન 2 માં 1,50,000 in 1,50,000 plan 2 second year fifth year 1,20,000 in plan 1 1,50,000 in plan 2 third year 1,20,000 in plan 1 and 1,20,000 in plan 2 then fourth year 1,20,000 in plan 1 and 1,20,000 in plan 2 then fifth year 1,20,000 in plan 1 and net present value 60,000 in number plan 3 2. of Evaluate for both the first project 5 plans years on the 10% basis of discount following rate methods. as a આપણને વચો. મેથડ અમુક નીચે અહીંયા આપેલી આપણને છે. discount rate Type આપવામાં period method દીધેલા number છે. 1, 0.9 average accounting rate of return method number 2, 0.68 net present value method number 3. કદાચ જો આપણને ના આપેલા હોય Off તો મેં તમને શીખવાડેલું for the first 5 year at Previous 10% discount rate as under. હવે જો અહીંયા આપણને ડિસ્કાઉન્ટ રેટ આપણને દીધેલા છે 0.909 0.826 0.751 0.683 and 0.6 કદાચ જો આપણને ના આપેલા હોય તો મેં તમને શીખવાડેલું હતું પ્રીવિયસ લેક્ચરની અંદર કે કેવી રીતે આપણે ફાઇન્ડ કરી શકીએ કેવી રીતે ફાઇન્ડ કરી શકીએ સમજો લ્યો તમને 10% તમને એ લોકોએ કીધેલા છે તમારે કેવી રીતે ફાઇન્ડ કરવાનું તો કે 1 ડિવાઇડેડ બાય 1.10 હું 10 ની જગ્યાએ તમને સમજી લો સપોઝ 12 કીધા હોય તો 1 ડિવાઇડેડ બાય 1.12 ક્રેડિટ શું કામ લેવાના કે તમને જે પર્સન્ટેજ આપેલા સમજી લો અહીંયા તમને કેટલા પર્સન્ટેજ આપેલા છે 10% તમને આપેલા છે એ લોકો તો 10% નું આપણે શું કરવાનું થશે તો 10% ની પર્સન્ટેજ ને તમે પોઈન્ટમાં કન્વર્ટ કરી નાખો તો એ શું થઈ જશે 0.10 થઈ જાય કારણ કે શું કામ તો કે પોઈન્ટ તમે દૂર કરો ડિવિઝનમાં 100 મૂકવો પડે તમે ડિવિઝનમાં 100 મૂકશો એટલે પોઈન્ટ જે છે એ બે પોઈન્ટ આગળ આવી જશે બરોબર છે એટલા માટે 0.10 થશે એને પ્લસ તમે છે એક કરી નાખશો તમારો આન્સર શું આવશે 1.10 ગોટ ઇટ આ શું આવશે આપણે તો લેટ્સ મૂવ ઓન અનધર થિંગ્સ આપણો આન્સર આવશે સમજાઈ ગયું એટલે ફેક્ટોરિયલ કેવી રીતે ફાઇન્ડ કરવા મેં તમને પ્રીવિયસ લેક્ચરમાં શીખવાડ્યું હતું આ લેક્ચરમાં હું તમને કહી દઉં છું કે ફેક્ટોરિયલ આપણને જો છે એ આપણે ફાઇન્ડ કેવી રીતે કરવાના તો લેટ્સ મૂવ ઓન અનધર થિંગ્સ તો આપણને જે પેબેક પીરિયડમાં મેથડ માટે આપણને જે છે એ 0.909 0.826 ને આપણને આપેલું છે ફેક્ટોરિયલ કઈ રીતે ફાઇન્ડ કરવાના એ આપણે જોઈ લઈએ લેટ્સ સી સો આપણે સોલ્યુશન તરફ આપણે આગળ વધીએ મેં તમને આની પહેલાના લેક્ચરમાં મેં પ્રીવિયસ લેક્ચરમાં મેં તમને વાત કરેલી હતી કે આપણે છે એક 9 રો વાળો 9 કોલમ વાળો આપણે ટેબલ બનાવવાનું થશે એ ટેબલ આપણે અહીંયા બનાવશું કારણ કે આપણે શું શું ફાઇન્ડ કરવાનું આપણને એ લોકોએ કીધું છે ફર્સ્ટ થિંગ ઇઝ પેબેક પીરિયડ મેથડ then after accounting rate of return અથવા તો તમે એને એવરેજ રેટ ઓફ રિટર્ન પણ કહી શકો અને થર્ડ આપણને શું એ લોકોએ ફાઇન્ડ કરવાનું કીધું છે નેટ પ્રેઝન્ટ વેલ્યુ ઓકે સો લેટ્સ સ્ટાર્ટ વિથ પ્લાન 1 આપણે શું કામ પ્લાન 1 તો કે આપણને એ લોકોએ શું કીધું જો પ્લાન 1 અને પ્લાન 2 ઓકે તો પ્લાન 1 માં આપણે જોઈએ સૌથી પહેલા જો આ 9 રો વાળો ટેબલ સોરી 9 કોલમ વાળો ટેબલ છે નંબર 1 2 3 4 5 6 7 8 and 9 કોલમ વાળું એક આપણને ટેબલ એ લોકોએ આપી દીધેલું છે આપણે બનાવવાનું થશે 9 કોલમ વાળું એક ટેબલ એમાં ફર્સ્ટ આપણે શું લખશું ફર્સ્ટ આપણું જે છે યર હશે સેકન્ડ પ્રોફિટ
બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ, જે તમને જો આપણે રકમમાં આપણને શું આપેલું હતું ઇન્ટુ બ્રેકેટ જો બિફોર ડિડક્શન ઓફ ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ, શું અહીંયા વર્ડ આવ્યો એ લોકોએ શું વર્ડ યુઝ કર્યો કે ભાઈ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ. શું છે બિફોર છે ડેપ્રિસિએશન અને ટેક્સની પહેલાનું ટૂંકમાં. તો લેટ્સ સી હિયર પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ. ધેન આફ્ટર છે ડેપ્રિસિએશન આપણે જે કરવાનું થશે કઈ રીતે કરવાનું થશે એ તમને વર્કિંગ નોટ દ્વારા હું તમને કહીશ. ધેન આફ્ટર છે પીબીટી મીન્સ કે પ્રોફિટ બિફોર ટેક્સ. પ્રોફિટ બિફોર ટેક્સ કઈ રીતે મળશે હમણાં હું તમને બધી એકવાર આપણે નામ તમને કહી દઉં પછી સાથે સાથે તમને સમજાવી દઈશ કે કઈ કોલમ કેના ઉપર ને કેવી રીતે મળશે. એના પછી છે ટેક્સ. ટેક્સ મેં શું કામ 50% લખેલા છે તો કે અહીંયા જો આપણને 50% આપેલું છે ટેક્સેશન ઇઝ 50% છે તો એટલા માટે મેં 50% લખેલા છે. તેના આફ્ટર છે ડેપ્રિસિએશન આપણે શું કરવાનું છે એડ કરવાનું છે. ડેપ્રિસિએશન કઈ રીતે મળશે એ પણ આપણે ફાઇન્ડ કરશું. તેના આફ્ટર છે પછી આપણને જે કોલમ મળશે આપણું કેશ ફ્લો મળશે. એના પછી છે ફેક્ટર આપણા જે આપણને આપેલા છે 10% આ ફેક્ટર્સ આપણને 0.909 0.826 0.751 0.683 અને 0.621 આજે આપણને ફેક્ટર આપેલા છે એ શું કરશું આપણે ફેક્ટર અહીંયા લખવાના છે. તેના પર આપણને લાસ્ટમાં જે મળશે આપણું પીવી મીન્સ કે પ્રેઝન્ટ વેલ્યુ. હવે તમને એક એક કરીને હું તમને સમજાવી દઉં કે ક્યુ ટેબલ શું કહેવા માંગે છે. હવે જો આજે યર એ આપણને આપેલા છે ડાયરેક્ટ કોપી કરવાના છે આપણે. તેના પર જે પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ એ વસ્તુ આપણને છે રકમની અંદર એ લોકો આપણને આપી દીધેલી હશે બરોબર છે તો એ જ વસ્તુ આપણે ડાયરેક્ટ સેવ મૂકી દેવાની છે આપણે યર વાઇઝ. હવે ડેપ્રિસિએશન જે રહ્યું બરોબર છે આની જનરલી ફોર્મ્યુલા શું થતી હોય ડેપ્રિસિએશનની તો કે જેટલી તમને ઓરિજિનલ કોસ્ટ આપેલી હોય જો તમને પર્સન્ટેજમાં એ લોકોએ કીધું હોય કે ભાઈ 10% છે 20% છે જેટલા પણ પર્સન્ટેજમાં તમને ડેપ્રિસિએશન કીધું હોય તો ત્યારે પર્સન્ટેજ જ કરવાનું. પણ અહીંયા જો આપણે જોવા જઈએ આપણા સમની અંદર તો આપણે ડેપ્રિસિએશન એ લોકોએ શું કીધું છે કેલ્ક્યુલેટેડ સ્ટેટ લાઇન મેથડ રેટ ઓફ ટેક્સ ઇઝ 50%. ડેપ્રિસિએશન માટે તમને એક જ જાતનો પર્સન્ટેજમાં તમને રેટ નથી આપેલો તો ડેપ્રિસિએશન આપણને કઈ રીતે મળશે કેવી રીતે આપણને ખબર પડે કે ડેપ્રિસિએશન આપણું જે છે એ અહીંયા મૂકવાનું થશે આપણે બરોબર છે. તો ડેપ્રિસિએશન આપણે શું કરવાનું થશે તો તમને જો એક વસ્તુ નહીં આપી તો સામે તમને એક બીજી વસ્તુ આપી દીધેલી હશે. હવે જો પર્સન્ટેજ નથી આપ્યું પણ તમને શું આપેલું છે ઇન્વેસ્ટમેન્ટ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ જે છે આપણું 3 લાખ છે બંને યુનિટ બંને પ્લાન માટે 3 લાખ આપણું શું છે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ છે. પણ પ્લસમાં પ્રોજેક્ટ લાઈફ ઇઝ 5 years. હવે બેની પ્લાનની લાઈફ કેટલી છે 5 year એની લાઈફ છે તો સીધી સિમ્પલ વસ્તુ છે આપણને કઈ રીતે મળી જાય તો કે આપણે કરવાનું શું અહીંયા આપણે છે 5 લાખ આપણને 3 લાખ આપણને આપેલા છે બરોબર છે તો 3 લાખ ડિવાઇડેડ બાય આપણે શું કરશું કેટલા યર આપણને આપેલા હતા 5 year આપણને આપેલા હતા તો શું થશે 60,000 જે છે એ આપણું શું થશે ડેપ્રિસિએશન થશે. તો 60,000 will be our depreciation. Okay, got it. then after છે પ્રોફિટ બિફોર ટેક્સ. હવે જો આ આપણને કઈ રીતે મળશે તો જો પહેલા હું કોલમના નામ આપી દઉં. આ કોલમ નંબર 1 આ 2 આ 3 આ 4 આ 5 નંબર 6 7 8 and 9. હવે જો યર છે એ તમને એમનો આપી દીધા છે કોપી જ આપણે કરવાના છે. પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ એ ડાયરેક્ટ આપણે કોપી કરવાનું છે. ત્યારે આપણે ડેપ્રિસિએશનનું કોલમ જે આપણે ફાઇન્ડ કરવાનું દર વખતે થશે કાં તો તમને પર્સન્ટેજ આપી જાય સમજી લો કે આવી રીતે ના આપ્યું તમને શું આપ્યું હોય કે ભાઈ 3 લાખ છે બરોબર છે એના તમારે શું કરવાના છે તમને પર્સન્ટેજ આપે તમને સપોઝ 10% આપી દીધા હોય તો શું કરવાનું આપણે 10% આપણે કરી નાખવાનું આપણે ડેપ્રિસિએશન વિલ બી 30,000 થાય depreciation will be 30,000. તો ડેપ્રિસિએશન ચાલ આપણને ફાઇન કરીને મળી જશે. હવે પ્રોફિટ બિફોર ટેક્સ આપણને કઈ રીતે મળશે તો કોલમ નંબર 2 માઇનસ કોલમ નંબર 3. પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન અને ટેક્સમાંથી તમે ડેપ્રિસિએશન જે છે એ લેસ કરી નાખશો એટલે તમને જે મળે એ આપણું શું થશે પ્રોફિટ બિફોર ટેક્સ. શું થશે પ્રોફિટ બિફોર ટેક્સ. એ આપણને જે કોલમ મળી ફોર્થ કોલમ એ કઈ રીતે મળશે કોલમ નંબર 2 નો અને કોલમ નંબર 3 નો શું કહે ડિફરન્સ આવશે ત્યાં. હવે આવશે ટેક્સ આપણને આપી દીધો છે એ લોકોએ રકમની અંદર તો શું કરવાનું આપણે તો કે જે આપણી કોલમ નંબર 4 છે બરોબર છે એના ઉપર આપણે પર્સન્ટેજ કરી નાખવાના. સમજી લો કોલમ નંબર 4 ની અંદર અહીંયા સમજી લો આ 10 હોય એના 50% કરશો તો શું થશે 5 થઈ જશે. આવી રીતે ડાયરેક્ટ આપણે હવે ટેક્સ જ મૂકવાનો છે આપણે. એના પછી કોલમ નંબર 6 માં કેવી રીતે હોય
ડેપ્રિસિએશન પ્લસ કરવાનું. ડેપ્રિસિએશન પ્લસ ક્યાંથી આવશે? તો કોલમ નંબર જે 3 રહી બરોબર છે એ આખી અહીંયા આપણે શું કરવાની છે? કોપી કરી દેવાની છે. કોલમ નંબર 3. તેન આફ્ટર છે ટેક્સ માઇનસ કરી નાખશું બરોબર છે. પછી આપણને જે મળશે બરોબર છે આ કેશ ફ્લો, એ આપણને કેશ ફ્લો કઈ રીતે મળશે? તો કે કોલમ નંબર 5 પ્લસ કોલમ નંબર 6 આપણે ટોટલ કરશો તો તમને શું મળશે? કોલમ નંબર 7 તમને મળી જશે. પછી કોલમ નંબર 8 છે એ શું છે? તમને રકમમાં છે એ આપણને આપી દીધેલા હશે આપણા ફેક્ટર. કોલમ નંબર 9 તમને કઈ રીતે મળશે? તો કે કોલમ નંબર 7 ઇન્ટુ કોલમ નંબર 8 કરી નાખવાનું. 7 શું છે? તો 7 આપણને છે કેશ ફ્લો આપણને મળશે. 8 શું છે? આપણું ફેક્ટર બરોબર છે. ફેક્ટર જે તમને આપેલા છે એ ફેક્ટર તમને મળશે એટલે તમને શું મળી જશે? ડાયરેક્ટ નંબર 9. નંબર 9 આપણું શું થશે? પ્રેઝન્ટ વેલ્યુ. સો લેટ્સ સ્ટાર્ટ વિથ યર નંબર 1. તો જોઈ લઈએ આપણે ફર્સ્ટ યર માટે આપણને શું આપેલું છે? 1,20,000 આપેલા છે. તો ચાલો મૂકીએ પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સમાં 1,20,000. ડેપ્રિસિએશન 60,000 કઈ રીતે આવેલા છે? મેં હમણાં તમને બતાવ્યું હતું કે 60,000 એટલે કેવી રીતે? તો કે આપણને અહીંયા જુઓ 3 લાખ આપણને આપેલા છે બરોબર છે. 3 લાખના શું કરવાનું? ડિવાઇડેડ આપણે 5 કર્યા છે એટલા માટે આપણે શું આવ્યા? 60,000 આવ્યા. પ્રોફિટ બિફોર ટેક્સ મીન્સ કે આ કોલમ કેવી રીતે મળશે? 1,20,000 માંથી આપણે 60,000 લેસ કર્યા એટલે આપણને આન્સર મળ્યો 60,000. હવે આપણે શું કરશું? એના 50% ટેક્સ કરવાના. હવે 60,000 તમે 50% કરશો એટલે કેટલો આન્સર આવશે? 30,000. 30,000 અહીંયા લખેલા છે. હવે ડેપ્રિસિએશન આપણે શું કરવાનું થશે? કે આ 60,000 જે ડાયરેક્ટ અહીંયા આપણે મૂકી દેવાના પાછા. શું કામ? તો કે કેશ ફ્લો આપણને કઈ રીતે મળે? તો કે પ્રોફિટ બિફોર ટેક્સ પ્લસ ડેપ્રિસિએશન. ટેક્સ જે 50% વાળી કોલમ છે તમે એને PAT પણ કહી શકો. પ્રોફિટ આફ્ટર ટેક્સ. ટેક્સ બાદ કર્યા પછીનો પ્રોફિટ તમારો. સમજાઈ ગયું? પ્લસ આપણે શું કરવાનું? ડેપ્રિસિએશન પ્લસ કરી દઈએ અને પછી આપણને શું મળશે? કેશ ફ્લો. કેશ ફ્લો કઈ રીતે મળ્યો? તો કે 30,000 પ્લસ 60,000. પ્રોફિટ આફ્ટર ટેક્સ પ્લસ ડેપ્રિસિએશન કરી દો તમને તમારો શું મળી જાય? કેશ ફ્લો મળી જાય. કેશ ફ્લો આપણને કેટલો મળ્યો? 90,000. પછી 90,000 જે મળ્યા આપણને ફેક્ટોરિયલ આપણને કેટલા આપેલા છે? 0.909, 0.826, 0.75. ટૂંકમાં આપણને બધા ફેક્ટર આપણને આપેલા છે. ફેક્ટર આપણે કર્યા છે. તેના પછી પ્રેઝન્ટ વેલ્યુ આપણને કઈ રીતે મળ્યું? 90,000 ઇન્ટુ 0.909 એટલે 81,810 આપણને શું મળી? પ્રેઝન્ટ વેલ્યુ મળી. જો ફર્સ્ટ યરનું જેવી રીતે થયું એ જ રીતે સિમ્પલ છે. સેમ થિંગ વી આર કેલ્ક્યુલેટ ઇન સેકન્ડ યર. લેટ્સ સી ફોર સેકન્ડ યર પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ આપણને કેટલો આપેલો છે? 5 વર્ષ માટે પ્લાન 1 ની અંદર તો સેમ જ છે 1,20,000. તો 1,20,000 બરોબર છે. ત્યારે આપણે ડેપ્રિસિએશન આપણને કેટલો આપેલો છે? એ લોકોએ 60,000 આપેલો છે. તો 60,000 ડેપ્રિસિએશન. પ્રોફિટ બિફોર ટેક્સ આપણને કેટલો મળશે? તો 120 પ્લસ 60,000 કરો એટલે 60,000 શું મળશે? આપણો પ્રોફિટ બિફોર ટેક્સ. તેને આફ્ટર છે ટેક્સ આપણને કેટલો થશે? 50% આપણને ટેક્સ કીધો એ લોકોએ તો શું કરશું? 60,000 ના 50% કરી નાખવાના 30,000. તેને આફ્ટર આપણને ડેપ્રિસિએશન આપણને એ લોકો કેટલો થશે? તો કે 60,000 આપણને છે. દેન આફ્ટર 8 આપણે કરી દેવાનું. દેન આફ્ટર કેશ ફ્લો આપણને કેટલો થશે? 30,000 પ્લસ 60,000 90,000 થયું. ફેક્ટર આપણને આપેલા છે 0.826. પછી જે આપણને પ્રેઝન્ટ વેલ્યુ મળશે કઈ રીતે મળી? 90,000 ઇન્ટુ 0.826. સો આન્સર કમ્સ ઇન 74,340. So this is the present value for second year. Now we are calculating for third year too. Third year, same thing, 120, depreciation 60,000, profit before tax 60,000, tax 30,000, depreciation 60,000, પછી કેશ ફ્લો જે આવશે 90,000 થશે. ફેક્ટોરિયલ આપણા થશે 0.751. સો 90,000 ઇન્ટુ 0.751 કરીશું એટલે આપણને આન્સર શું મળશે? 67,590. So this is the present value of our third year. Next, profit before depreciation tax for fourth year is 1,20,000. Then depreciation is 60,000. Then the profit before tax is 60,000. Then tax at the rate 50% is 30,000. Then plus the depreciation which is 60,000. Then our cash flow is 90,000. Why? Because profit after tax plus depreciation. If we are doing profit after tax plus depreciation, then we get our cash flow. So 90,000. Then we put a factor which is 0.683 at 10% discount rate. કેટલા ટકા છે? 10%. મેં તમને ફાઇન્ડ કરતા પણ શીખવાડ્યું કે ફેક્ટર આપણે કઈ રીતે ફાઇન્ડ કરી શકીએ.
Then after, if we are going to multiply these both the things, 90,000 and 0.683, then we get the answer, or we can say the present value for fourth year is 61,470. Then now we are calculating for last and final year, which is fifth year. So our profit before tax and depreciation is 1,20,000. Then we less our depreciation, which is 60,000. Then we get an answer which is profit before tax and after depreciation, we can say is that, which is 60,000. Then we applied 50% tax on it. Then we get an answer is 30,000, plus we add a depreciation, and then we get our cash flow, which is depreciation plus profit after tax, which is 90,000. Then we put a factor 0.621. Then we get an answer is 55,890, which is a present value of fifth year. હવે જો આ ટેબલ છે એ આ રીતે પ્રિપેર કરવામાં આવશે. જો આ ટેબલ એકવાર તમને પ્રિપેર કરતા ફાવી ગયું તો તમારે અને ખાસ એક ક્વેશ્ચનની અંદર ખાસ એક વસ્તુ રીડ કરવાની, કઈ વસ્તુ તમને આપેલી છે. ઘણીવાર અહીંયા આપણને શું આપેલું હતું, પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ આપણને આપેલું હતું. ઘણીવાર તમને એવું આપશે કે પ્રોફિટ બિફોર આફ્ટર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ, એટલે આપણને શું આપી દીધું હશે, સીધે સીધું એ લોકોએ કેશ ફ્લો આપી દીધું હશે આપણને. સમજાઈ ગયું? અથવા ઘણીવાર તમને સામેથી જેમ કહી દે કેશ ફ્લો તમને આપેલો, કેશ ફ્લો આપેલો એટલે શું હશે, એ ટેક્સ ડેપ્રિસિએશન બધું લેસ થઈ ગયું હશે એની અંદરથી. સમજાઈ ગયું? તેના આફ્ટર છે ફેક્ટર જે આપણા છે 0.909 0.826, એ ફેક્ટર તમને આપેલા હશે. કેશ ફ્લો મલ્ટીપ્લાય બાય તમે ફેક્ટર કરી નાખશો એટલે તમને જે મળશે એ તમારો આન્સર શું થશે, પ્રેઝન્ટ વેલ્યુ થશે. હવે 5 એની જે પ્રેઝન્ટ વેલ્યુ આપણને મળી એનું તમે ટોટલ કરશો એટલે ટોટલ ઇઝ 3,41,100. આને આપણે શું કહેશું, ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ. કેના માટે? પ્લાન 1 માટે. શું છે? ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ. તેના આપણે ટેક્સ વાળી જે કોલમ હતી એને તમે છે બીજા નંબર તમે કીધું હતું કે તમે એને પ્રોફિટ આફ્ટર ટેક્સ પણ તમે એને કહી શકો. શું કહી શકો? પ્રોફિટ આફ્ટર ટેક્સ. બરોબર છે, વિચ ઇઝ 1,50,000. તો એને તમે શું કહી શકો, એ કોલમને નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ. બરોબર છે, નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ તમે એને કહી શકો. સો લેટ્સ મૂવ ઓન ફર્સ્ટ મેથડ, વિચ ઇઝ પેબેક પીરિયડ મેથડ. બરોબર છે, પેબેક પીરિયડ મેથડ ઉપર મૂવ થાય એ પહેલાં આપણે શું કરીશું કે એ પહેલાં આપણે છે પ્લાન 2 માટે પણ આપણે સેમ થિંગ જે આપણે અપ્લાય કરવાની છે, પ્લાન 2 માટે પણ આપણે એકવાર ફાઇન્ડ કરી લઈએ, ફાઇન્ડ આઉટ. ધેન આફ્ટર વી આર મૂવિંગ ઓન ધ મેથડ્સ. એક્ઝામ્પલ તમારે આમ જ કરવાનું છે. પહેલાં જેટલા તમને પ્લાન આપેલા હોય અથવા તો જેટલા તમને પ્રોજેક્ટ આપેલા હોય તો એ બંને પહેલાં કેલ્ક્યુલેટ કરી લેવાના. ધેન આફ્ટર જે આગળ તમારે મૂવ ફર્ધર કરવાનું, કોઈ પણ પેબેક પીરિયડ અથવા તો કોઈ પણ મેથડ તમને કેલ્ક્યુલેટ કરવા માટે આપેલી હોય એમાં. કદાચ જો તમારે એમ કરવું કે પહેલાં પ્લાન 1નું બધું કમ્પ્લીટ કરી પ્લાન 2નું બધું કરવું, તો ઇટ્સ ડિપેન્ડ ઓન યોર્સ, ઓન યોર કન્વિનિયન્સી. હવે પ્લાન 1 જે છે એની અંદર સેમ થિંગ, પ્લાન 2 જે છે એની અંદર સેમ થિંગ અપ્લાય થશે. કઈ સેમ થિંગ અપ્લાય થશે? જે વસ્તુ આપણે પ્લાન 1ની અંદર જે આપણે અપ્લાય કરેલું છે, બરોબર છે, એ જ સેમ થિંગ શું થશે, આની અંદર આપણે અપ્લાય કરવાની થશે. બરોબર છે, આની અંદર આપણે જો યર પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ, ડેપ્રિસિએશન, પીબીટી, ટેક્સ 50%, ડેપ્રિસિએશન, જેટલી વસ્તુ આપણે અપ્લાય કરી હતી સેમ વસ્તુ આપણે શું કરશું, આની અંદર આપણે અપ્લાય કરવાનું થશે. તો યર પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ, then after depreciation, then after આપણને મળશે શું, પ્રોફિટ બિફોર ટેક્સ મળશે. ટેક્સ એમાંથી લેસ કરી નાખીએ, પછી આપણે ડેપ્રિસિએશન એડ કરી દઈએ, આપણને મળશે કેશ ફ્લો. કેશ ફ્લો ઇન્ટુ આપણે ફેક્ટોરિયલ કરીએ એટલે આપણને મળે આપણી પ્રેઝન્ટ વેલ્યુ. સમજાઈ ગયું? ક્લિયર? ઓકે. ધેન પ્લાન 2 માટે, પ્લાન 1 ની અંદર જેમ આપણે કરેલું છે એ જ સેમ વસ્તુ આપણે કેમાં કરશું, પ્લાન 2 માટે કરીશું. તો એની અંદર આપણને જે યર આપણને આપેલા છે ફોર ફર્સ્ટ યર, પ્રોફિટ બિફોર ડેપ્રિસિએશન એન્ડ ટેક્સ આપણને કેટલું આપેલું છે પ્લાન 1 માટે, તો કે 1,50,000 આપેલું છે. ક્યાંથી એવું જોઈએ છે 1,50,000? then depreciation is 60,000. why? Because we are calculating the depreciation on this initial investment divided by project life. બંને પ્રોજેક્ટ માટે જો આપણને શું આપેલું છે, પ્લાન 1 and પ્લાન 2, for each plan initial investment will be 3 lakh. જો તમને ઘણીવાર શું થશે કે ઘણીવાર તમને લોકોને પ્લાન 1 માટે અલગ તમને ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ આપ્યું હોય, તો પ્લાન બી માટે તમને અલગ ઇન્વેસ્ટમેન્ટ આપેલું હોય. અહીંયા આપણને શું કીધું, બંને માટે આપણને સેમ કીધેલું છે, તો આપણે 2 વાર કેલ્ક્યુલેટ કરવાની જરૂર છે નહીં. તો પીબીટી વિચ ઇઝ 90,000, દેન ટેક્સ રેટ આપણું જે છે એ 45,000 થશે.
then depreciation આપણું શું થશે 60,000, then cash flow આપણો 1,05,000. હવે જો 90,000 કેવી રીતે આવ્યા તો કે 150 માંથી 60 લેસ કર્યા એટલે પ્રોફિટ બિફોર ટેક્સ આપણું 90,000 આવ્યું. 90,000 ને તમે 50% કરો એ ડાયરેક્ટ લેસ કરી નાખો તો તમને મળે પ્રોફિટ આફ્ટર ટેક્સ વિચ ઇઝ 45,000. Then add a depreciation. Why? Because we want to calculate a present value, and for present value the formula is cash flow into factor. So for cash flow we need a depreciation and tax addition of both. So we added 45,000 plus 60,000. The answer we get is 1,05,000. Then we are multiply with factor which is 0.909. Why? Because they given us into the question at 10% for both the plan. Okay. Then 909. Then we get a present value is 95,445. Okay. Same thing we apply with second year. 1,50,000. Depreciation is 60,000. Profit before tax is 90,000. Then tax rate is 45,000. Then depreciation is 60,000. We add this both 45,000 and 60,000. Then we get answer is 1,05,000. Then factor is 0.826. Now we are multiply 1,05,000 into 0.826. Then we get answer is 86,730. This is the present value for second year. Now we are moving for third year, where a profit before depreciation and tax is 1,20,000. How? They given into the question. Here it is 1,20,000 for third and fourth year. Then 6,000 is number 5. Okay. Depreciation is 60,000. Then profit before tax is 60,000. Why? 1,20,000 minus 60,000 करसो. The answer is for 60,000. Then we apply a 50% of tax on it. Then when we are going to calculate, then 60% into 60,000 into 50%, then we get a 30,000. Then depreciation we added 30,000 plus 60,000, so we get 90,000 is cash flow. And if we are multiply with 0.751 which is our factorial, okay, then we get an answer is 67,590. Then fourth year 1,20,000 is profit before depreciation and tax. Then we calculate a depreciation which is 60,000 for all the plan for both the plan and respected years. Then profit before tax we get a 60,000. Then we apply 50% tax which is 30,000 plus 60,000 which is our depreciation. And when we are going to summation or total with the both the things, profit after tax and depreciation, then we get the answer is 90,000 which is our cash flow. Then we multiply with our factor which is 0.683. Then we get the answer is 61,470 which is the present value of our fourth year. Then after for fifth year, profit before depreciation and tax is 60,000. We calculate depreciation is 60,000. So what we get? None. And tax is always 0. Why? Because if we are going to calculate if we are going to multiply any item with 0, then we get answer is 0. Okay. Then depreciation is 60,000. Why? Because depreciation is we already calculated depreciation. That's why we get a 60,000 in depreciation. Then cash flow is 90,000. Okay. Then after factor is 0.621. Then present value is 37,260. And the present value sum total of 5 year is 3,48,495 which is our total present value. And if we are going to make a total of the profit after tax, then we get a 1,50,000 as our net profit after tax. તો જેવી રીતે કીધું બરાબર છે એ રીતે આપણે પેબેક પીરિયડ મેથડ તરફ આપણે મૂવ કરીએ બરાબર છે. તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ ડિવાઇડેડ બાય એન્યુઅલ કેશ ફ્લો થશે. તો ટોટલ ઇન્વેસ્ટમેન્ટ બરાબર છે કઈ રીતે મળશે? તો પ્લાન 1 માટે આપણે જોઈએ બરાબર છે. તો 3 લાખ ડિવાઇડેડ બાય 90,000. 3 લાખ ક્યાંથી આવ્યા? તો કે જો અહીંયા આપણને ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ જે છે એ કેટલું છે આપણું 3 લાખ છે. અને ડિવાઇડેડ બાય 90,000 શું કામ કર્યું? તો કે એનું કેશ ફ્લો જો દર વર્ષે 90,000 છે એટલા માટે. ઓકે, એટલા માટે મેં શું કરેલું છે
90,000 ડિવિઝનમાં મૂકેલા છે અને ધ આન્સર વી ગેટ 3.33 યર. પેબેક પીરિયડ મેથડ હોય તો એની પાછળ હંમેશા તમારે યર લગાવવાનું થશે, અથવા તો તમે એને છે 3 વર્ષ અને 4 મહિના મીન્સ કે 3 યર ઓર 3 યર 4 મંથ તમે એને કહી શકો. તમારે જો આવી રીતે આન્સર આવે પોઈન્ટ્સની અંદર તો પણ ચાલે, તમે એને પોઈન્ટ કરતા આવી તો યરને મંથમાં લખો તો પણ ચાલે. ધેન ફોર ધીસ સેમ થિંગ ઇઝ વિથ પ્લાન 2. પ્લાન 2માં જો આપણને શું એ લોકોએ કીધેલું છે, કેશ ફ્લો એનો છે ને સેમ નથી. જો 150 15 15 90 90 90 એ જે ટૂંકમાં એ લોકોનો કેશ ફ્લો છે, તો આ સેમ નથી થતું. સમજાણો તમને? સેમ નથી અહીંયા. તો શું થશે આપણે ઓકે યર આપણને કેટલા આપણને આપેલું છે, ફર્સ્ટ યર છે. હવે જો આ એક બીજી મેથડ છે તમે કેલ્ક્યુલેટ કરવા માટે. પેબેક પીરિયડ મેથડની ફોર્મ્યુલાથી તમે જઈ શકો. અને આ ફોર્મ્યુલા કરતાં એક અધર બીજી એક મેથડ છે. આ મેથડમાં કઈ રીતે આવશે તો કે જો જે આપણને જે જો 3 લાખનું આપણું શું હતું ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ હતું, તો પેબેક પીરિયડ મેથડ એટલે કેવી મેથડ છે કે 3 લાખનું તમે જે રોકાણ કરેલું છે મીન્સ કે જે ઇન્વેસ્ટ કરેલા છે એ કેટલા યરની અંદર તમને પાછા મળે છે. હવે આપણે જોતા જઈએ તો જો 1,05,000 ફર્સ્ટ યર છે, તો હજી આપણને પાછા મહિનાને 3 લાખ આપણો. ઓકે આપણે સેકન્ડ યરમાં મૂવ થઈએ. સેકન્ડ યરના આપણને કેટલા આપેલા છે 1,05,000. યસ જોઈએ આપણે પહેલાં. યસ સેકન્ડ યરના આપણને શું આપેલા છે 1,05,000. આવી ગયા જો 1,05,000 સેકન્ડ યરના. તો શું કરીએ આપણે મૂવ કરીએ. હજી આપણા ટૂંકમાં 3 લાખ આપણને પાછા આપણે નથી મળતા. હજી આપણો ટોટલ થયો 2,10,000 આપણો ટોટલ થયો. હજી આપણે 90,000 જોઈએ છે. તો થર્ડ યર માટે આપણે જોઈએ, થર્ડ યર માટે આપણને કેટલી અમાઉન્ટ છે 90,000 છે. તો પૂરેપૂરી 90,000 આપણે યુટિલાઇઝ કરી લેશું. આનો ટોટલ 3 લાખ આવી ગયા તમારે. કેટલા યર આપણને આપણા ટૂંકમાં રૂપિયા આપણને પાછા મળ્યા છે તો કે 3 યરે. કઈ રીતે મળ્યા તો આપણે શું કહી શકીએ, ઇન ધીસ પ્રોજેક્ટ ટોટલ ઇન્વેસ્ટમેન્ટ ઇઝ ₹3 લાખ will be recovered in third year as under. બરાબર છે. આપણે કેલ્ક્યુલેટ કર્યું બરાબર છે. એવી રીતે આપણને 3 વર્ષની અંદર આપણને નાણાં આપણને પાછા મળી જાય છે. So let's move on other method which is average accounting rate of return, or you can say is that the ARR formula is average annual profit divided by average investment into 100. So let's move for plan 1. બરોબર છે. હવે સૌથી પહેલાં જો એવરેજ એન્યુઅલ પ્રોફિટ આપણે જોતો છે, તો એવરેજ એન્યુઅલ પ્રોફિટ આપણી પાસે અત્યારે છે નહીં. સો હાઉ વી કેન ફાઇન્ડ ઇટ? સો લેટ્સ સી. એવરેજ એન્યુઅલ પ્રોફિટ ઇઝ ઇક્વલ ટુ ટોટલ નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ ડ્યુરિંગ લાઈફ ઓફ પ્રોજેક્ટ નંબર ઓફ યર. બરોબર છે, ડિવાઇડેડ બાય. તો પ્લાન 1 માટે ટોટલ નેટ પ્રોફિટ આફ્ટર ટેક્સ ડ્યુરિંગ લાઈફ પ્રોજેક્ટ. હવે જો પ્લાન 1 માટે આપણે પહેલાં જોઈ લઈએ. 1,50,000 હતો, તો શું કર્યું મેં 1,50,000 ડિવાઇડેડ બાય કેટલા યર આપણને આપેલા છે, પ્રોજેક્ટ લાઈફ ઇઝ 5 યર આપણને આપેલા છે. 5 વર્ષ પ્રોજેક્ટની લાઈફ છે. તો મેં શું કરેલું છે 5 યર આપણે ડાયરેક્ટ મૂકી દીધા. ઇઝ ઇક્વલ ટુ 30,000 આપણને શું મળ્યું, નેટ આપણું એવરેજ એન્યુઅલ પ્રોફિટ મળ્યો આપણું. સમજાઈ ગયું તમને? જેટલો તમારો નેટ પ્રોફિટ થાય એને ડિવાઇડેડ બાય જેટલી પ્રોજેક્ટની લાઈફ હોય એને તમે ડિવાઈડ કરી નાખો એટલે તમને તમારું શું મળશે, એવરેજ એન્યુઅલ પ્રોફિટ, કે દર વર્ષે જે કેટલો પ્રોફિટ થશે. સમજાઈ ગયું? હવે જો અહીંયા 1,50,000નો જે પ્રોફિટ અહીંયા થાય છે બરોબર છે, તો 1,50,000નો પ્રોફિટ જે થયો તો એ તમને દર વર્ષે કેટલો થશે, અહીંયા તો ચાલો આપણને આપી દીધું છે. અમુક વાર ના સેમ આવતું હોય યાર, તો શું થાય તો કે આપણે જોવું પડે કે પર યર કેટલો થતો, 30,000. then same thing we apply with the plan 2 where our net profit is same 1,50,000. so which amount we get per year, 1,50,000 divided by 5, so 30,000. same thing. Okay, so now we are moving for another thing, okay, which is annual investment. annual investment આપણે શું કરવાનું છે, ફાઇન્ડ કરવાનું છે. annual investment શું કામ, તો કે ફોર્મ્યુલા શું છે, એવરેજ એન્યુઅલ પ્રોફિટ ડિવાઇડેડ બાય એવરેજ ઇન્વેસ્ટમેન્ટ ઇન્ટુ 100. સો એવરેજ એન્યુઅલ પ્રોફિટ તો આપણને મળી ગયું બંને પ્લાનનું. હવે એવરેજ ઇન્વેસ્ટમેન્ટ આપણે ફાઇન્ડ કરવાનું છે. તો લેટ્સ ફાઇન્ડ ઇટ. એની ફોર્મ્યુલા શું થશે તો કે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ પ્લસ સ્ક્રેપ વેલ્યુ ડિવાઇડેડ બાય 2. હવે ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ તો ચાલો આપણને અહીંયા આપેલું છે, કેટલું આપેલું છે 3 લાખ. સ્ક્રેપ વેલ્યુ કંઈ તમને આપેલી છે નથી આપેલી. જો સ્ક્રેપ વેલ્યુ આપેલી હોય તો આપણે શું કરવાનું થશે, એડ કરવાનું થશે. જો સ્ક્રેપ વેલ્યુ ના આપેલી હોય તો આપણે એડ કરવાની જરૂર છે નહીં. ઓકે, so for plan 1 3 lakh plus 0 divided by 2 is equal to 150.
then plan 2 3 lakh plus 2 0 divided by 2 is equal to 150. સો બંને યર માટે આપણને શું મળ્યું છે? સેમ મળેલું છે. તો આપણે શું કરીએ? આ વસ્તુને આપણે છે ફોર્મ્યુલાની અંદર આપણે પુટ કરી દઈએ. then we get answer is for plan 1 3 lakh divided by 150 into 100 is equal to 20%, and for plan 2 3 lakh 30,000 divided by 150 into 100 is equal to 20%. so for both the plan 1 and plan 2 બંને પ્લાન માટે આપણને છે આપણું ARMS કે અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન ઓર એવરેજ રેટ ઓફ રિટર્ન આપણને કેટલું મળેલું છે? તો કે આપણને બંને પ્લાન માટે આપણને 20% મળેલું છે. સો લાસ્ટ મેથડ આપણને એ લોકોએ શું ફાઇન્ડ કરવાનું કીધું હતું? નેટ પ્રેઝન્ટ વેલ્યુ આપણને ફાઇન્ડ કરવાની કીધી હતી. તો નેટ પ્રેઝન્ટ વેલ્યુનું ફોર્મ્યુલા શું થાય? તો કે ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ લેસ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ. ઓર ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ એટલે કઈ? જો પ્લાન 1 માટે કેટલી છે? 3,41,100. ઓકે, સો લેટ્સ મેક અ કેલ્ક્યુલેશન. પ્લાન 1 માટે 3,41,000 માઇનસ ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ આપણું જે હતું તો 3,41,100. ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ આપણું કેટલું હતું? 3 લાખ આપણું ઇનિશિયલ ઇન્વેસ્ટમેન્ટ હતું. તો આમાં શું કરેલું છે? ડાયરેક્ટ 3,41,100 માઇનસ 3 lakh is equal to 41,100. and same thing apply with plan 2. plan 2 માં આપણને કેટલી મળી ટોટલ પ્રેઝન્ટ વેલ્યુ? 3,48,495. તો આપણે શું કરી દીધું? 348,495 માઇનસ 3 લાખ કરીશું એટલે આપણને આન્સર શું મળશે? 48,495. સો આના પછી આપણે આ લોકોએ કીધું હતું કે કયો પ્રોજેક્ટ સિલેક્ટ કરવો જોઈએ. તો સજેશન આપણે દેવાનું, જો જ્યારે તમને ક્વેશ્ચનની અંદર પૂછે કે ભાઈ તમે સિલેક્ટ કરવાનો છે કયો પ્રોજેક્ટ સિલેક્ટ કરો, ત્યારે હંમેશા તમારે છે વાક્ય નીચે લખવું પડશે, સેન્ટેન્સ નીચે લખવું પડશે. જો મેં લખેલું છે in both the plan accounting rate of return is equal, so investment can be made in any plan, but in plan 2 payback period is less, so plan 2 should be selected. બરોબર છે? જો અહીંયા મેં શું કીધું સિમ્પલ, તમારે હંમેશા એનપીવીના બેઝ ઉપર તમારે કંઈ ટૂંકમાં તપાસ નહીં કરવાની, એના સિવાય તમને બીજી કંઈ મેથડ આપેલી હોય એના ઉપર કરવાનું. કે જો અહીંયા શું લખેલું છે? અકાઉન્ટિંગ રેટ ઓફ રિટર્ન જેવું બંને પ્લાનમાં શું છે? ઇક્વલ છે, બંને પ્લાન માટે સેમ છે. તો ઇન્વેસ્ટમેન્ટ તમે છે ગમે તે પ્લાનમાં તમે કરી શકો. બરોબર છે? તમને રિટર્ન પ્રોપર જ મળવાનું, બંનેમાંથી સેમ જ તમને રિટર્ન મળશે બંને પ્લાનમાંથી. પણ પ્લાન 2 ની અંદર જેટલા તમે ઇન્વેસ્ટ કરેલા છે ને તમને પ્લાન 2 ની અંદર તમને વધારે જલ્દી મળી જશે. તમને ઓલામાં આપણને 3.33 યર આપણને મળતા હતા, પણ પ્લાન 2 માં આપણને કેટલા? 3 યરની અંદર આપણને છે આરામથી મળી જશે. સમજાઈ ગયું? તો this is it for today's lecture. Thank you very much.